એક પેઢી ને, બે પેઢી ને, ત્રણ પેઢી ને, ચાર પેઢી ને, પાંચ પેઢી ને, છ પેઢી ને, પણ ગાંડા જો કદાચ હાથ પેઢીએ જો વાયરી વરું ને, હા તેથી મને ડાભીની મેલડી ને તાજ ન હોય ભલા. નામ લઈને હાલો જા, હા મારું નામ લઈને હાલો જા. અરે કોઈ લાગ્યો લાગ માંડે પેલા તો જોઈ લાગી અને પોતી ન જાવ. હા ભલામણા જોઈ 100 મહિનાના ગોળિયામાં હોતેલા જો બાળક ન ધૂણાવું ને, હા તેથી મને મેલડીને ખોટ હોય બાપો. હા પણ ખરેખર મેલડી વાળાનો સારો ન હોય, મેલડી સામો લાગ ન હોય. હા ધોરકાની બજારની માલિકા એક હા મોહમ્મદ સોબેગડો કહેવાય હો ભાઈ. અને કાનિયા જોગી હામો જતી લાગ માંડ્યો ને ભાઈ. હા તેથી મારો કાનિયો ડુબરો હતો, મેલડી તું ક્યાં ડુબરી હતી? હે કાનિયો કે મન શિયાળા પાદરમાં મેલડી લાવી પણ મન છેતરી ગઈ. કાનિયો એક આંખમાં શ્રાવણ, બીજી આંખની માલિકો ભાદરવો. મારી દેવી એટાણ મન લાવી તો ખરા ખરા. કાનિયાએ મન ભાઈ મેલા હકાએ મેલો. અને કાનિયો આજ તારો કાનિયો છે ને મારી એકલો, તું ભાગેડું બની ગઈ. હા સવારનો દી છે ને તારો કાનિયો છે ને મારી આ દુનિયાની માલિકો નહીં હોય. આવું મેણું માર્યું કઈ મેલડી બોલ્યો શિયાળા ભાદરમાં ગાંડા. હા ભાઈ આવડો મધરી રાત નો ટાઈમ જો હવારનો દી ઉગે, હા આ મેળી ઠેકાણે એકવાર જો મસ્જિદ ન કરું ને, હા મને મેલડી નો કોઈ માને નહીં. અને મસ્જિદ ઠેકાણે જો એકવાર બહણ ખડી ન કરું ને, તેથી ગાંડા કાનિયાની મેળી નો હોય. કોણ છો? એમ કે કાનિયાની મેલડી છો ગના. તેથી મોહમ્મદ સોબેગડો મેલડીના પગમાં પડી જાય. મોહમ્મદ સોબેગડો મુસલમાનનો દીકરો. મેલડીને કોણ માને? હિન્દુ તો માને પણ મુસલમાન માને ગાંડા. ઈ મેલડી છે. મારી એકનો એક દીકરો હતો. તેથી કાનિયાના પગ ચાલીને રોયો મોહમ્મદ સોબેગડો રાજા. શિયાળા પાંદરની માલિકો મેળી ઠેકાણે મહાણ ખડી કરું તો હું મેલડી કરું. ઈ મેલડી છું ગાંડા. હા જીવતા નો તો લાગ, પણ મર્યા પછી જો લાગ ન લો તેથી મને કાળી નાગડીને પલટી ગયો. હા જા મને દયા આવે ને તો મરેલા મળતા બેઠા કરું. હું મેલડી છું ગાંડા. મેલડી હામો લાગ નો હોય, મેલડી હામો વાદ નો હોય. હા મારું તો ખરો હું જીવાડીને ઝઘડો કરું ગાંડા. હું ઈ છો સાંભળી લે. હા મેલડી વાળા હામો લાગ નો હોય.
પણ જ્યાં તારા ગઢનો કાંગડો રહ્યો ને ત્યાં બેહું તો માંજે હિન્દુની મેલડી બેઠી હતી બાપ. મારી ગોહલ બાવળિયા ના કર ભાગ લાની દેવી ખોડિયાર એ મારી ડાબી ના કર ભાગ લાની મારી ખોડિયાલ ખોડિયાર એ મારી ખોડિયાલ કોઈ ખોટું બોલે ને ખોટા મને